નમસ્કાર। આજે હું મેંગો ગુલ્ફીની રેસીપી શેર કરીશ। તો મેં પાકી કેરી લઈ લીધી છે। હવે આપણે એને કટ કરીશું। સાવધાનીપૂર્વક એને કટ કરવાની છે। સૌથી પહેલાં ઉપરનું આપણે કટ કરી લઈશું। તો કટ થઈ ગયું છે। હવે આપણે એક ચમચી લઈશું અને આપણે સાઈડમાંથી જે મેંગો પલ્પ છે અને ગોટલાને પણ કાઢીશું। આપણે કેરી આખી જ રહેવી જોઈએ, એનો અંદરનો પલ્પ અને ગોટલાને જ કાઢવાનું છે। તો સરસ મજાનો મેંગો પલ્પ બી નીકળી ગયો છે। હવે ગોટલું કાઢીશું। હવે આપણે એક પેન લઈશું, એમાં દૂધ એડ કરીશું। હવે ખાંડ ઉમેરીશું, તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો। હવે આપણે એક વાડકી લઈશું, એમાં કસ્ટર્ડ પાવડર ઉમેરીશું, કોર્નફ્લોર ઉમેરીશું અને સરસ એવી આપણે દૂધ નાખીને પેસ્ટ બનાવી લઈશું। એની અંદર લમ્સ નહીં રહેવા જોઈએ એવી પેસ્ટ બનાવવાની છે। હવે આપણે એક મિક્સર જાર લઈશું અને ક્રશ કરી લઈશું। જો કેરીની અંદર રેસા હોય તો તમારે ચાળણી વડે ચાળી લેવાનો। તો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે જે પેસ્ટ બનાવી હતી એ દૂધની અંદર એડ કરીશું। સતત આપણે હલાવતા રહીશું, લમ્સ નહીં પડી જાય। અને જે કેરીનો ક્રશ કર્યો હતો પલ્પ એ પણ એડ કરીશું। અને મિક્સ કરી લઈશું। તો આપણે મેંગો કુલ્ફીનો પલ્પ રેડી થઈ ગયો છે। હવે આપણે એની અંદર પિસ્તાને ક્રશ કરીને એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે એને ઠંડુ થવા દઈશું। ત્યારબાદ આપણે જે કેરી કટ કરી હતી એની અંદર પોર કરી લઈશું। જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। હવે આપણે એને ઢાંકી દઈશું અને સિલ્વર ફોઇલથી કવર કરી અને ફ્રીજમાં મૂકી દઈશું 7-8 કલાક માટે। તો આપણે કેરીને ફ્રીજમાંથી કાઢી લીધી છે। હવે આપણે એને કટ કરી લઈશું। તમે એની છાલ પણ ઉતારી શકો છો, પણ હું ડાયરેક્ટ જ કટ કરું છું। તો હવે આપણે પીસીસમાં કટ કરી લઈશું। તો સરસ મજાની આપણી મેંગો ગુલ્ફી તૈયાર થઈ ગઈ છે। કટ કરી હવે આપણે એને સર્વ કરીશું। તો ચાલો માણીએ મેંગો ગુલ્ફીને એન્જોય કરીએ।